હવે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તાલુકા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘની હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. પ્રાંતિજ ખાતે સાબરકાંઠા જિલ્લા શૈક્ષિક મહાસંઘના માર્ગદર્શન હેઠળ પ્રાંતિજ તાલુકા શિક્ષક મહાસંઘની પ્રથમ બેઠક મળી હતી. આ બેઠકમાં સાબરકાંઠા જિલ્લા શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ, મહિલા અધ્યક્ષ વંદનાબેન પટેલ, રાજ્ય પ્રતિનિધિ મીઠીબેન દેસાઈ, મહિલા સહમંત્રી ડૉક્ટર અર્ચના પુરોહિત, હિંમતનગર તાલુકા શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ અરવિંદ કે પટેલ તેમજ તલોદ તાલુકા અધ્યક્ષ નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં પ્રાંતિજ તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રાંતિજ તાલુકા શિક્ષક મહાસંઘના અધ્યક્ષ તરીકે અરવિંદકુમાર બી પટેલ, ઉપાધ્યક્ષ તરીકે કિરીટકુમાર એમ પટેલ, મંત્રી તરીકે મીઠાલાલ પી પટેલ, સંગઠન મંત્રી તરીકે રાજેન્દ્રસિંહ પી ઝાલા, સહમંત્રી તરીકે નિગમકુમાર આર જોશી તેમજ કોષાધ્યક્ષ તરીકે કમલેશકુમાર જી પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં પ્રાથમિક શિક્ષક સંઘથી અલગ આ એક નવા મહાસંઘની રચના થઈ છે, ત્યારે દરેક તાલુકા કક્ષાએ હોદ્દેદારોની વરણી થઈ રહી છે. આ તબક્કે ઉપસ્થિત જિલ્લા હોદ્દેદારોએ આ નવા સંઘમાં જોડાઈને સંસ્થા શિક્ષકો અને બાળકોનું હિત જળવાય તે માટે સઘન પ્રયાસો કરીને દિન પ્રતિદિન આ નવા શિક્ષક મહાસંઘની ન્યાયિક અને નિસ્વાર્થ સેવાને આગળ ધપાવવા અપીલ કરી હતી. તાલુકાના નવા વરાયેલા હોદ્દેદારોનું ફૂલહારથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કારોબારીએ આ નવા સંગઠનને અભિનંદન પાઠવીને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર બેઠકનું સંચાલન કિરણકુમાર પરમારે કર્યું હતું. સંજય રાવલ, ZS TV, પ્રાંતિજ.